કેમ વિક્રમ આજે મારા બંગલા આવવું પડ્યું? શું કામ પડ્યું? અરે વિક્રમ, અહીંયા એકલો એકલો શું કરે છે? અરે ભરત, એ તમારી બાજુમાં પૂજા નથી રહેતી, એને મળવા આવ્યો છે. એવું તો શું થયું કે મારા બંગલે તારે પૂજાને મળવા આવવું પડ્યું? અરે ભરત, એને જ્યારથી મેં જોઈ છે પહેલી નજરે મને એનાથી પ્રેમ થઈ ગયો છે. અરે ભરત, આજે એવું થયું કે લાવ એને મારા મનની વાત કહી દઉં. અરે વિક્રમ, એ તને પ્રેમ કરે છે ખરી? અરે હા ભરત, એની વાતો પરથી તો એવું લાગે છે કે જાણે એ મને પ્રેમ કરતી હોય એમ. તો વિક્રમ, આજે તો એને તારા દિલની વાત કહી જ દે. હા ભરત, આજે એને કહી જ દેવું છે મારા દિલની વાત. અરે વિક્રમ, જો તારી લેલા આવી જ રહી છે. હાય ફ્રેન્ડ્સ, મજામાં છો? હાય ફ્રેન્ડ્સ, આજે હું કેવી લાગુ છું? જોરદાર લાગો છો. હેલો. હા મમ્મી, હું આવું જ છું. પૂજા, મારે તને એક વાત કહેવી છે. તમે મારી વાત તો સાંભળો. હા બોલ પૂજા. આજે મારા ઘરે છોકરાવાળા મને જોવા આવે છે. થોડાક સમય પછી મારા લગ્ન લેવાના છે. અરે વિક્રમ, થોડા હમણાં જવા એક વાત કેવી છે તને. અરે વિક્રમ, હા. આને તો તારું દિલ જ તોડી નાખ્યું. હવે શું કરે છે? હવે તારે જે કેવું હોય તો અત્યારે જ કહી દે. અરે ના દોસ્ત, એના ચહેરા સામું જો. એ મને પ્રેમ કરતી હોત તો આટલી ખુશ ના હોતી એ. અને ભરત, તું પણ આ વાત એને ના કરતો યાર. અરે વિક્રમ, શું વાત કરતા હતા? હું શું થયું? કઈ નહીં પૂજા, આ તો અમારી જ વાત હતી. ઓકે, તો મારે ફોન થી તો હું જોઉં છું. કોઈ પૂજા, કોંગ્રેચ્યુલેશન. તોડીને મારું દિલ કરે છે સેલિબ્રેશન, તોડીને મારું દિલ કરે છે સેલિબ્રેશન, તને મળી ગયો સાથ જાનું કોંગ્રેચ્યુલેશન. તને ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, ખૂબ અભિનંદન, તને કોંગ્રેચ્યુલેશન. અરે શું કહેવા ગયો હતો અને શું થઈ ગયું? કાશ આ વાત કદાચ એને મેં પહેલાં કરી હોત તો કદાચ મને એ મળી જાત. અરે જે થયું એ થયું, પણ હું એને મારા દિલની વાત કદી નહીં કરું. અને હા, જ્યાં સુધી એના લગ્ન નહીં થાય ત્યાં સુધી હું એની સામે નહીં જાઉં. ગુડ બાય. ભરતભાઈ, અરે ભરતભાઈ, મજામાં છો ને? હા મજામાં છું, પણ તમે કેમ ભાઈ ખુશ તો છો ને? એટલે તમારો ફ્રેન્ડ વિક્રમ શું કરે છે? લગ્ન કર્યા કે નહીં કર્યા એને? લગ્ન તો એને કરી દીધા છે, પણ જ્યારથી મને આ નોકરી મળી છે ત્યારનો એને મળ્યો જ નથી. લો આ બિલ, ચાલો હું નીકળી ગયો. અરે વિક્રમનો નંબર. અરે વિક્રમ, અહીંયા શું કરે છે? તને ખબર છે આજે હું ક્યાં ગયો હતો? હા બોલ ભરત. તારી પૂજા જ્યાં લગ્ન કર્યા છે ને, હું ગયો હતો આજે. શું હા સાચે જ. શું વાત કરે છે ભરત? તો તે મારી પૂજાને જોઈ થશે. હા. અરે ભરત, તું એ બધી વાતને જવા દે, પણ એ ત્યાં આગળ ખુશ તો છે ને? અરે વિક્રમ, ખુશીની તો વાત જ ના કરે. કોણ? વિક્રમ,
હું પૂજા કરું છું. જા. શું કરો છો? આ પૂજા એ બધી વાત છોડ, પણ તું એ કે જ્યાં તારી સાસરીમાં ખુશ તો છે ને? હું અહીંયા બહુ જ ખુશ છું. ઓકે ચલ બાય. ઓકે ચાલ બાય. અરે ભાઈ આ બોલ ભરત, તું રોજ એમની યાદમાં કરતો છે, તું એનાથી ખોટું કેમ બોલે? અરે ભરત, તેના સંસારની મય ખુશ છે અને હવે મારા સંસારમાં આવવાની નથી, તો પછી એને આ બધી વાત કરીને શું કરવા ખોટી હેરાન કરવી? અરે ભરત, તો એને આવી બધી વાત કરીને દુઃખી કરવા નથી. હો દિલ ડૂબે હું માનું તો દુનિયા લડે છે, લોહીના આંસુ આંખો રડે છે. અરે આ વિક્રમનું દુઃખ મારાથી જરા પણ જોઈ જતું નથી. ખાલી મેં એને પૂજાની વાત કરી એમાં તો કેટલો ખુશ થઈ ગયો. ભલે મને ના પાડતો, મારે આ બધી વાત પૂજાને જણાવી જ પડશે. હલો પૂજાબેન, હું ભરત બોલું છું. હા ભરતભાઈ બોલો, શું કામ પડ્યું? અરે પૂજાબેન, મેં તમને ખોટું કીધું કે વિક્રમે લગ્ન કરી લીધા છે. સાચું કહું તો વિક્રમ હજુ પણ તમારી યાદમાં તડપ્યા કરે છે. સોરી યાર, મને ખબર નથી. અને કોઈ ટાઈમે મેં પ્રેમ કરતી હતી, મને નથી ખબર કે મને આટલો બધો પ્રેમ કરે છે. અને આ વાત તમને 6 મહિના પહેલા જ્યારે મળ્યા હતા ત્યારે કહેવાનો હતો વિક્રમ, પણ તમે વાત જ એવી કરી કે વિક્રમ તમને કહી જ ના શકે. હવે બોલો તમે, હું શું કરું હવે? પૂજાબેન, તમે એક વાર વિક્રમને મળી લો તો એ ખુશ થઈ જશે. બોલો હવે, હું ક્યાં આવું? જ્યાં આપણે મળતા હતા ને ફ્રેન્ડ તરીકે, ત્યાં જ તમે આવી જાઓ. હા, હું વિક્રમને લઈને આવું છું. ઓકે, તો હું આવું છું. અરે વિક્રમ, ઉભો રે ભાઈ, ચાલ મારી સાથે. ક્યાં જવું છે? તો ચાલ તો ખરો મારી હું તારા પ્રેમને સમજી ન થતી, મને માફ કરજો. શું? અરે કેવો પ્રેમ? ભરતભાઈએ બધી જ મને ફોનમાં વાત કરી કે તું મને કેટલો પ્રેમ કરતો હતો. જો બકા, જે થવાનું હતું એ થઈ ગયું, પણ હવે મારી એક વાતનો સાચો જવાબ આપશે. તારી સાસરીમાં ખુશ તો છે ને? હા અને તારો પતિ તને સારી રીતે રાખે તો છે ને? હા, એ મને બહુ જ પ્રેમ કરે છે. અને તને ત્યાં કોઈ વાતનું દુઃખ તો નથી ને? ના, હું ત્યાં બહુ જ ખુશ છું. મેં તો આ બધું કરીને મારો સંસાર વસાવી લીધો, પણ તારું શું? ખુશ રહેજે તું, ખુશ રહેજે, મારા દિલની દુઆ એક છે. ખુશ રહેજે તું, ખુશ રહેજે, મારા દિલની દુઆ એક. ધૂલા થઈ તું મારી જા પરણે થઈ રહેજે.